नमस्ते मित्रों, चैनल कमलायन बीमा आपनु स्वागत छे। माइक्रो टीचिंग अंतर्गत कौशल्यों पैकी शिक्षक जारे वर्गखंड में विषय वस्तु शिखावा जाए ते समय विद्यार्थियों ने विषय प्रेरित विषयनो प्रारंभ अथवा तो विषय प्रत्ये अभिमुखता केळवाना कौशल्य ने विषयाभिमुख कौशल्य तरीके ओळखीए छे। द स्किल ऑफ सेट इंडक्शन कहेवामां आवे। शिक्षक पाठनो प्रारंभ केवी रीते करे? विद्यार्थीओ जुदा जुदा विस्तारमांथी शाळामां आवे छे, जुदा जुदा लक्षणों धरावे छे, अलग अलग समुदायनी अंदर धर्म पाळता होय छे अने अलग वातावरणमां तेओ उछरता होय छे। आ बधी ज बाबतोनी असर विद्यार्थीओनी विषय समज अथवा तो विद्यार्थीओ पासे रहेला ज्ञान पर पड़े छे। वर्गखंडमां विद्यार्थी जे माहिती लईने आवे छे तेने माहिती अंगेनुं जेटलुं ज्ञान छे, माहिती छे अथवा तो ते विषय परत्वे तेनी समज ते लईने वर्गमां आव्यो छे तेने पूर्वज्ञान तरीके ओळखवामां आवे छे। पूर्वज्ञान ए विषय के विषयांग पर आधारित छे के नहीं ते शिक्षक चकासे छे। विषयांगनो मुद्दो शीखवा माटे विद्यार्थीओ टूंकमां झड़पथी अने सरळताथी प्रेरित थाय ते माटे आ कौशल्य शिक्षक ने खूब ज उपयोगी निवड़े छे। विषय परत्वे विद्यार्थियोनुं शिक्षक ध्यान केन्द्रीकरण करे छे, विषय तरफ वाळे छे अथवा तो एवुं कहीए के विषयनुं वातावरण वर्गखंडनी अंदर तेओ तैयार करे छे अने विद्यार्थियोने विषय शीखवा माटे तत्पर बनावे छे। विषयाभिमुख कौशल्यमां विद्यार्थीओ लक्षी कई कई बाबतो रहेली छे। वर्ग व्यवहार असरकारक बने छे, शुरुआत थी विषय समझी जाए अने वातावरण निर्मित थई जाए एटले ए विषयनी अंदर वधु शीखवा माटे भाग लेवा माटे ते प्रेराय छे अने स्पष्ट रीते ख्याल आवे छे के आजे आपणे आ विषयांग आ माटे शीखवाना छीए। शिक्षक अने विद्यार्थी वच्चे एक ज्ञानात्मक संबंध बंधाय छे एटले के शिक्षक जे शीखवाना छे ए प्रत्ये विद्यार्थी नी समझ विद्यार्थीनो हेतु स्पष्ट थाय छे के शिक्षक हवे आ विषयक ज वात करशे। शिक्षक अने विद्यार्थी वच्चे संवेगात्मक संबंध बंधाय छे। शिक्षक जेवी रीते विषयाभिमुख करे छे, चित्र, चार्ट, नमूना, आकृति, उदाहरण, नक्शा, शिक्षकनी पोतानी कोई विशिष्ट रीत, प्रश्न पूछवानी प्रक्रिया, उदाहरण आपवानी प्रक्रिया, आ बधी ज बाबतो वडे विद्यार्थीने शिक्षक प्रत्ये हकारात्मक भाव सर्जाय छे अने शिक्षक अने विद्यार्थी वच्चे संवेगात्मक संबंध बंधाय छे। विद्यार्थीओ आ विषयाभिमुखथी नवू ज्ञान मेळवा तत्पर बने छे। पूर्व ज्ञान विद्यार्थी पासे केटलू छे तेनी ચકાસણી થાય છે। પૂર્વ જ્ઞાન ન હોય તો શિક્ષક સરળ ઉદાહરણો લઈ સરળ પ્રશ્નો પૂછી સરળ અને સુસંગત વાતાવરણનું નિર્માણ કરી અને પૂર્વ જ્ઞાનની ઉણપ છે તે વિદ્યાર્થીઓની દૂર કરી શકે છે। નવું જ્ઞાન જે શીખવાનું છે તે અને વિદ્યાર્થીઓ પાસે રહેલા પૂર્વ જ્ઞાન વચ્ચે ચોક્કસ પ્રકારનું એક અનુસંધાન છે તે સપાય છે। આપણે વિવિધ ઉદાહરણો વચ્ચે સમજવાનો પ્રયત્ન કરીએ। અહીં ત્રણ રીત હું દર્શાવું છું, એ ત્રણ રીતમાંથી વિષયાભિમુખ કરવાની કઈ રીત આપણે યોગ્ય છે તે સમજ આવશે। શિક્ષક કાપા કાર્ય પર અથવા તો રોલ અપ બોર્ડ પર આ પંક્તિઓ લખીને લઈ જાય છે
हूँ गुर्जर भारतवासी, धन्य धरा आ कृष्ण वस्या ज्या, विपद दीठी क्याय त्वरित वस्या त्या, गीतामृत पी गांधी हस्या ज्या, गांधी कृष्णनी करुणा करणी रहोज चित्त उपासी। पंक्ति विद्यार्थियों ने वर्णन करी, पंक्ति नु गान करी, अने शिक्षक केटलाक प्रश्नों पूछे छे। प्रस्तुत पंक्तियों अंदर कृष्ण क्या आवीने वस्या तेवुं जणाय छे। विद्यार्थी जवाब आपे छे, पछी बीजो प्रश्न चोक्कस आरो अवरो साथे शिक्षक पूछे छे, गांधी शू पीने हस्या होय तेवी वात पंक्तियोमां करी छे। ત્યારબાદ વિદ્યાર્થીઓની સમજ જો સાચી હોય અથવા તો વિદ્યાર્થીઓ તરફ અભિમુખ થયા હોય તો શિક્ષક પૂછે છે કે કવિ ગુજરાતને કોની ભૂમિ જણાવે છે? તો પ્રસ્તુત કાવ્ય છે એ કાવ્ય શાનું છે? તો પ્રસ્તુત કાવ્યની અંદર ગુજરાતની પ્રશંસાને લગતી વાત કરવામાં આવી છે। તો આ જેવું કાવ્ય છે તેવું જ બીજું काव्य उमाशंकर जोशी रचू छे, जेनु नाम छे गुजरात मोरी मोरी रे। तेना विषे आपणे अभ्यास करीशु। नव आना वर्गमां शिक्षक आवी रीते विद्यार्थीओने आ विषय प्रत्ये अभिमुख करवा तरफ लई जाय छे। नव बनी अंदर शिक्षक आवा प्रकारना प्रश्नो पूछी अने विद्यार्थीओनु पूर्व ज्ञान चकासवानो प्रयत्न करे छे। आपणे કયા દેશમાં રહીએ છીએ, આપણે કઈ ભાષા બોલીએ છીએ, આપણે કયા રાજ્યમાં રહીએ છીએ? તો વિદ્યાર્થીઓ જવાબ આપે છે કે ગુજરાત રાજ્ય। તો કહે છે કે આજે આપણે ગુજરાતને લગતું કાવ્ય શીખીશું। નવ કના વર્ગમાં શિક્ષક આવી રીતે વિદ્યાર્થીઓનું પૂર્વ જ્ઞાન ચકાસે છે। હિન્દુ ધર્મના ત્રણ મુખ્ય દેવો કયા છે? તો એમાંથી એક જવાબ આવશે કે મહેશ, બ્રહ્મા વિષ્ણુ મહેશ। તો કે મહેશનું બીજું નામ શું છે તેવો બીજો પ્રશ્ન પૂછે છે। વિદ્યાર્થીઓ જવાબ આપે છે શંકર। તો શંકરની પત્નીનું નામ શું છે? તો કે પાર્વતી। પાર્વતીને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો ઉમા। તો આપણે આજે ઉમાશંકર જોશીનું કાવ્ય ગુજરાત મોરી મોરી રે શીખીશું। તમે આ ત્રણેય ઉદાહરણમાં જુઓ તો વિદ્યાર્થીઓને વિષય પ્રત્યે વધારે અભિમુખતા થઈ હોય અથવા તો પૂર્વજ્ઞાનની સૌથી વધુ ચકાસણી થઈ હોય તો પ્રથમ ઉદાહરણની અંદર જોવા મળે છે। બાકીના બે ઉદાહરણની અંદર નવ બ અને નવ કના વર્ગમાં વિદ્યાર્થીઓ કદાચ બીજા વિષય તરફ અથવા તો શું શીખવાનું છે વિદ્યાર્થીઓને તે પણ તેમને ખ્યાલ આવતો નથી। એટલે જો વિષયાભિમુખની રીત આપણી ચોક્કસ હોય તો વિદ્યાર્થીઓ સરળતાથી એ વિષય પ્રત્યે અભિમુખ થાય છે અને ઝડપથી વિષયાંગની અંદર પરોવાઈ જાય છે। વિષયાભિમુખ કૌશલ્યના ઘટકો કયા કયા છે? તો શિક્ષક વર્ગખંડની અંદર કેટલાક ડિઝાયરેબલ બિહેવિયર્સ એટલે કે ઈચ્છનીય વર્તનો કરે છે અને કેટલાક અનડિઝાયરેબલ બિહેવિયર્સ છે જે શિક્ષકે વર્ગખંડમાં કરવાના હોતા નથી। તો આજે આપણે ઉદાહરણો દ્વારા કયા કયા ઈચ્છનીય વર્તનો છે અને કયા કયા અનિચ્છનીય વર્તનો છે તેની પણ વાત અહીં કરીશું। પૂર્વજ્ઞાનનો ઉપયોગ, યુઝ ઓફ પ્રીવિયસ નોલેજ। પૂર્વજ્ઞાન કેવું હોય? તો વિદ્યાર્થીની ઉંમર, સમાજ અને કક્ષા વગેરેને ધ્યાનમાં રાખીને શિક્ષકે પૂર્વજ્ઞાન જાણવાનો અથવા તો શોધવાનો પ્રયત્ન કરવો જોઈએ। વિદ્યાર્થીઓ સાથે આંતરક્રિયા કરવામાં આવે તો શિક્ષકને તરત જ પૂર્વજ્ઞાન વિદ્યાર્થીઓ પાસે કેટલું છે તેની ખબર પડી જાય છે। હવે જો ક્યારેક એવું બને કે વિદ્યાર્થીઓ પાસે પૂર્વજ્ઞાન વધુ હોય, એક કરતાં વધારે હોય, ત્યારે એમાં કયું સરળ છે અને કયું રસપ્રદ છે જે ઝડપથી વિદ્યાર્થીઓને વિષયાંગ શીખવા તરફ પ્રેરે છે તેવા પૂર્વજ્ઞાનનો ઉપયોગ વર્ગખંડની અંદર કરવો જોઈએ। ચાલો ઈચ્છનીય વર્તનો દર્શાવતા કેટલાક ઉદાહરણ આપણે જોઈએ। શિક્ષક વર્ગખંડમાં વાર્તા દ્વારા આર્કિમિડીઝનો સિદ્ધાંત શીખવવા માંગે છે। શિક્ષક મુંગટ પહેરીને આવે છે કે જેમાં કેટલાક હીરા જડેલા છે અને વિદ્યાર્થીઓને કહે છે
કે વિદ્યાર્થી મિત્રો, હું આપને એક વાર્તા કહું છું જે ધ્યાનથી આપ સાંભળશો. ગ્રીસ દેશમાં એક વૈજ્ઞાનિક થઈ ગયા, જેમને એમના દેશના એક પ્રતિનિધિ ધરાવતા વહીવટકર્તાએ મુંગટમાં રહેલા હીરામાંથી એક હીરો નકલી અને ઓછા વજનનો હોય છે તે શોધવા માટે કહ્યું. જો આર્કિમીડિસ તેમ નહીં કરે તો તેમને સજા કરવામાં આવશે તેવી પણ વાત એમણે રજૂ કરી. હવે આર્કિમીડિસ માટે આ એક પ્રશ્ન હતો કે ખરેખર હું આ કેવી રીતે શોધીશ. તેઓ અવનવા સંશોધનો કરતા હતા પદાર્થો પર, પ્રવાહી પર, અને વિજ્ઞાનના સિદ્ધાંતો વિશે તેઓ વિચારતા હતા. હવે જ્યારે એકવાર તેઓ કપડા વગર એક પાણીના શાંત હોજની અંદર જેવો નહાવા માટે ભૂસકો મારે છે અથવા તો અંદર પ્રવેશે છે, તરત જ પાણી એમાંથી બહાર છલકાય છે અને પાણી છલકાય છે અને તરત જ એમના મનમાં પ્રશ્નનો જવાબ મળી જાય છે અને તેઓ ઊભા થઈ અને આખા જ પ્રાંતની અંદર તેઓ દોડવા લાગે છે અને બૂમો પાડે છે, હ્યુરેકા હ્યુરેકા હ્યુરેકા. એટલે કે લાગે છે તેવું કે તેમને એમના પ્રશ્નોનો જવાબ મળી ગયો હોય છે. રસ્તામાં એક ભાઈ પૂછે છે કે તમને શું થયું, કેમ આમ ગાંડાની જેમ દોડધામ કરો છો અને આવી બૂમો પાડો છો? તો કે મને મારા પ્રશ્નનો જવાબ મળી ગયો છે. વિદ્યાર્થી મિત્રો, યુરેકા એટલે મને મળી ગયું, મને મળી ગયું, આઈ ફાઉન્ડ, આઈ ફાઉન્ડ. એટલે એ સમયે આર્કિમિડીઝને આ સિદ્ધાંત છે એ સિદ્ધાંત નો ત્રાગ મળી ગયો હોય છે. તો આપ આ વાર્તા સમજ્યા હોય તો હવે આપણે આર્કિમિડીઝના આ સિદ્ધાંતનો કે પ્રવાહીમાં ઘન પદાર્થ ડૂબાડવામાં આવે તો તે ઘન પદાર્થ તેના કદ જેટલું પ્રવાહી ખસેડે છે. આ સિદ્ધાંત આર્કિમિડીઝે શોધ્યો હતો. હવે તેનો આપણે વિસ્તૃત અભ્યાસ કરીશું. નાનકડી વાર્તા દ્વારા આપણે પાઠનો પ્રારંભ કરી શકીએ છીએ. ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત અને સામાજિક વિજ્ઞાનની અંદર કેટલાક ઐતિહાસિક રાજાઓ વિષયક આવી વાર્તા આપણને મળી આવે કે આપણે શોધીએ તો પાઠ અસરકારક રીતે આપણે રજૂ કરી શકીએ. જો આપણે વર્ણન દ્વારા અથવા તો એક પાત્રી અભિનય દ્વારા પાઠનો પ્રારંભ કરવો હોય તો શિક્ષક પૂર્વે બનેલી, અગાઉ બની ગયેલી ઘટના વિદ્યાર્થીઓને દર્શાવે છે કે વિદ્યાર્થી મિત્રો, સામાજિક વિજ્ઞાનમાં આજે આપણે એક રાજા વિશે શીખવાના છીએ. જુઓ, આ રાજા કોણ છે એ તમારે ઓળખવાનું છે. હું કેટલીક બાબત તમારી સમક્ષ વર્ણન કરું છું. શિક્ષક તાજમહલનો ફોટો પોતાની પીઠ પાછળ ચોંટાડીને આવે છે, વિદ્યાર્થીઓને બતાવતા નથી. અને આપ ધ્યાનપૂર્વક સાંભળજો, હું જે રજૂ કરું છું તેમાંથી આપણે શાની વાત કરવાના છીએ તે તમારે કહેવાનું છે. હું ચાર સમાન મિનાર ધરાવતી એક ઇમારત છું. મને ગોળ ગુંબજ છે. હું ભારતના ઉત્તર રાજ્યની અંદર આવેલી છું. મને એક રાજાએ તેમની
પ્રિય પત્ની ની યાદમાં બંધાવી છે. હું વિશ્વની એક અજાયબી છું. મને ઉસ્તાદ ઈશા અને તેમના કાર્યકરોએ બનાવી છે. એક રાજાએ મને બંધાવી છે અને ઉસ્તાદ ઈશાના કારીગરોએ મને બાંધી છે. હું વિશ્વની એક બેનમૂન ઇમારત છું. મારો સમાવેશ વિશ્વની શ્રેષ્ઠ અજાયબીઓમાં થાય છે. તો બોલો વિદ્યાર્થી મિત્રો, હું કોણ છું? તો વિદ્યાર્થીઓ કહેશે કે તમે તાજમહલ છો. તો આ તાજમહલ સંગેમરમર એક રાજાએ તેમની પત્ની મુમતાજની યાદમાં બંધાવ્યો છે. તો આ રાજા જે એક સમ્રાટ થઈ ગયા, એ સમ્રાટનું નામ આપ કહી શકશો? તો તરત જ વિદ્યાર્થીઓ યાદ કરે છે અને કહે છે કે શાહજહાંએ આગ્રામાં આવેલો તાજમહલ તેમની ધર્મપત્ની મુમતાજની યાદમાં બંધાવ્યો છે. આમ શિક્ષક પછી વિદ્યાર્થીઓ સમક્ષ ફરે છે અને તાજમહલ અને શાહજહાંનું ચિત્ર છે, ચિત્ર બતાવે છે. આમ વિદ્યાર્થીઓમાં આ બંને ઉદાહરણો દ્વારા ચોક્કસ વિષયાંગ પ્રત્યે અભિમુખ થવાનું કૌશલ્ય શિક્ષકમાં કેળવાય છે અને વિદ્યાર્થીઓ વિષય પ્રત્યે અભિમુખ થાય છે. પૂર્વજ્ઞાન કે પૂર્વાનુભવનો ઉપયોગ થઈ રહ્યો છે તેમ ક્યારે કહી શકાય? શિક્ષક આવું કહી શકે છે, આપણે અગાઉ શીખી ગયા છીએ, જ્યારે આપણે પ્રવાસમાં ગયા હતા ત્યારે તમે જોયું હશે, દરિયા કિનારે આપણે ગયા હતા ત્યાં કેવી રીતે મોજા આવતા હતા. તમે ટેલિવિઝનમાં આ જાહેરાત જોઈ હશે, તમે સમાચાર પત્રમાં આ વાંચ્યું હશે, તમે ઘરમાં આ વાતચીત કરતા કરતા સાંભળ્યું હશે. કોઈ પ્રતિકૃતિ બતાવીને નજીકના સમયમાં કોઈ તહેવાર આવી રહ્યો હોય તો તેના વિશે પ્રતિકૃતિ બતાવીને, મોડેલ રજૂ કરીને, પૂછીને વિદ્યાર્થીઓને તહેવાર પ્રત્યે વિષયાભિમુખ કરી શકાય. આ શું છે, તેનો આકાર કેવો છે, આ પ્રકૃતિ કેવી દેખાય છે, જેવા વિધાનો વડે શિક્ષક વિષયની શરૂઆત કરે છે. તદુપરાંત શિક્ષક યોગ્ય પ્રયુક્તિનો પણ ઉપયોગ કરી શકે છે. પ્રશ્નોત્તર વડે વિદ્યાર્થીઓનું પૂર્વજ્ઞાન ચકાસી અને વિષય સાથે એને જોડી શકે છે. ચોક્કસ પ્રકારના ઉદાહરણો આપી, દાખલા તરીકે બાષ્પીભવન શિક્ષક શીખવતા હોય ત્યારે ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓને તમે તળાવ જોયું છે, ઉનાળામાં ત્યાં પાણી કેવું હોય છે, ચોમાસાની અંદર પાણી કેટલું હોય છે, તદુપરાંત આપણે બધા જ સ્નાન કરીને આવીએ, થોડા સમય પછી આપણા વાળ અને શરીર પર રહેલું ભેજ છે એ શું થાય છે, તો દૂર થઈ જાય છે. કપડાં ધોઈને સુકાવવામાં આવે તો થોડા સમય પછી કપડાં સુકાઈ જાય છે. આવા બધા જુદા જુદા ઉદાહરણ વડે વિદ્યાર્થીઓને બાષ્પીભવનની નજીક એટલે કે ઇવેપોરેશન કેવી રીતે થાય છે તે શિક્ષક સમજાવે છે. ચોક્કસ કથન વડે પણ શિક્ષક વિષયાભિમુખ વિદ્યાર્થીઓને કરે છે.
કથનમાં ભાવ રજૂ કરીને પ્રવાહિતા લાવીને શિક્ષક રજૂઆત કરી શકે છે. કેટલીક બાબતોનું વર્ણન કરીને ડિસ્ક્રિપ્શન આપીને પણ શિક્ષક વિષયાભિમુખ કરી શકે છે. નાટ્યકરણ દ્વારા, રોલ પ્લે દ્વારા પણ વિષયાભિમુખ થઈ શકે છે. અગાઉના સંદર્ભમાં આપે જે આર્કિમિડીઝનું ઉદાહરણ જોયું તેમાં ત્રણ વ્યક્તિઓ એક સાથે આર્કિમિડીઝ શું કરી રહ્યા છે તેનું નાટ્ય રૂપાંતર કરી અને બે વ્યક્તિઓ વચ્ચે સંવાદો આપણે રજૂ કરી શકીએ છીએ. સમ્રાટ અશોકનું હૃદય પરિવર્તન, તેના વિશે આપણે નાટ્યકરણ કરાવી શકીએ છીએ. સામાજિક વિજ્ઞાનની અંદર આવતો કોઈ સ્થળ પર થયેલો હુમલો કે પછી કોઈ તહેવાર કે પ્રસંગનું નાટ્યકરણ પણ આપણે વિદ્યાર્થીઓ સાથે કરાવી અને રજૂ કરી શકીએ છીએ. દ્રશ્ય શ્રાવ્ય સાધનોનો ઉપયોગ કરી શકીએ છીએ. કોઈ જાહેરાત સંલગ્ન લાવી શકીએ છીએ. આંતરરાષ્ટ્રીય બજાર, રાષ્ટ્રીય બજારમાં થતો વેપાર છે તે દર્શાવવા જાહેરાતનો ઉપયોગ કરી શકીએ છીએ. વિજ્ઞાનનો કોઈ પ્રયોગ દર્શાવવા પણ સાધનનો ઉપયોગ કરી શકીએ છીએ. ચિત્ર બતાવી શકીએ છીએ. પરાવર્તન, વક્રીભવન અથવા તો કોઈ કવિ, વૈજ્ઞાનિક, લેખક, કોઈ દ્રશ્ય, ગ્રામ્યનું દ્રશ્ય, શહેરનું દ્રશ્ય, પેરિસનો એફિલ ટાવર, દિલ્હીનો કુતુબ મિનાર વગેરે, લાલ કિલ્લો વગેરે આપણે દર્શાવી ચિત્ર દ્વારા પણ રજૂ કરી શકીએ છીએ. પિરામિડની પ્રતિકૃતિ વર્ગમાં લાવી શકીએ છીએ. પ્રયોગ દર્શાવી શકીએ છીએ. પ્રયોગ વડે લિટમસ પત્રોમાંથી લાલમાંથી ભૂરા અને ભૂરામાંથી લાલ કેવી રીતે બને છે તેવા પદાર્થો વર્ગમાં લાવી શકીએ છીએ, વિદ્યાર્થીઓને બતાવી શકીએ છીએ. ગતિના નિયમોનું વર્ણન કરાવી શકીએ છીએ. ગણિતના સાધનો, વર્તુળ, તેમાં વર્તુળ દળો છે, વર્તુળ છે, કુકરની રિંગ છે, આ બધું વર્ગમાં લાવી પરિકર વડે દર્શાવી શકીએ છીએ કે આમાં ખરેખર વર્તુળ કયું છે. પ્રકાશનું પરાવર્તન કેવી રીતે થાય છે તે ટોર્ચ અને મિરર વડે બતાવી શકીએ છીએ. વક્રીભવનનો સિદ્ધાંત આપણે પાણીમાં પેન્સિલ ગ્લાસની અંદર મૂકી અને વિદ્યાર્થીઓને તૂટેલી દેખાય છે તે દર્શાવી શકીએ છીએ. અલગ અલગ પ્રકારના મેઘધનુષ્યની અંદર રંગો કેમ દેખાય છે. ચોમાસામાં રસ્તા પરથી ચાલતા જતા હોઈએ ત્યારે ઓઇલ ઢળ્યું હોય તો રંગ દેખાય છે. પરપોટાની અંદર અલગ અલગ રંગો કેવી રીતે સર્જાય છે તેની વાત શિક્ષક વર્ગમાં કરી અને પછી વિષયાભિમુખ પર તરફ, એટલે કે વિષયાંક તરફ જઈ શકે છે. વાર્તા દ્વારા પ્રેમ, સંભાવ, સહિષ્ણુતા, બે મિત્રોની વાત, એવો જ પાઠ આપણે રજૂ કરવાનો હોય તો પ્રેમનું વર્ણન, સહજ સંબંધનું વર્ણન, કોઈ પાઠની અંદર કે કવિતાની અંદર આવતા પ્રકૃતિમય વાતાવરણનું વર્ણન, આપણે કોઈ એક નાનકડી, પછી આ કે વીજળીવાળાની વાર્તા હોય કે આપે ક્યાંક વાંચેલી કે પંચતંત્રની, ટોમ એન્ડ જેરીની, મુલ્લા નસરુદ્દીનની, અકબર બિરબલની એવી કોઈ પણ વાત કરી અને આપણે રજૂ કરી શકીએ છીએ અને આપણા પાઠને એ વાર્તા સાથે જોડી શકીએ છીએ. ગીત દ્વારા પણ આપણે, ગાન દ્વારા વિષયાભિમુખ કરી શકીએ છીએ. ભૂમિયા વિના મારે ભમવાતા ડુંગરા,
જંગલની કુંજ કુંજ જોવી હતી, જોવાતા ખેતરોને જોવી હતી કંદરા, ઝરણાની આંખ મારે લોવી હતી. આવું એક ઉમાશંકર જોશીનું કાવ્ય છે તે વર્ણન કરો છો, અને પછી એમાં આવતો પ્રકૃતિ ભાવ રજૂ કરીને બીજું કાવ્ય છે એ આપણે શીખવાના છીએ તેવી વાત કરો છો. રોલ પ્લે વડે અસરકારક રીતે આપણે વિદ્યાર્થીઓને વિષયાભિમુખ કરી શકીએ છીએ. હવે જોઈએ કેટલાક આપણે ડિઝાયરેબલ એટલે કે ઈચ્છનીય વર્તનો જોયા. શિક્ષક દ્વારા ક્યારેક આવા અનિચ્છનીય એટલે કે અનડિઝાયરેબલ વર્તન ન થાય તેનું ધ્યાન શિક્ષકે રાખવાનું છે. સાતત્ય ભંગ, જ્યારે માહિતી કે વિચાર રજૂ કરતા હોઈએ ત્યારે ગુજરાતીનો વિચાર હિન્દી સાથે, હિન્દીનો વિચાર સંસ્કૃત સાથે અનુબંધ હોય, કે ગણિતનો વિજ્ઞાન સાથે ને વિજ્ઞાનનો ગણિત સાથે અનુબંધ હોય, એકાઉન્ટનો કોમર્સ અને કોમર્સનો એકાઉન્ટ સાથે અનુબંધ હોય, તો આપણે વિષયને આખો બદલી નાખવા તરફ જવાનું નથી. એટલે કે રજૂઆતમાં ક્રમિકતામાં ભૂલ થાય, ક્રમિકતા તૂટે, માહિતી કે વિચાર કોઈ અલગ રસ્તે જતો રહે અને વિદ્યાર્થીઓ વિષયાભિમુખ થવાને બદલે કોઈ અલગ વિષયાંગ તરફ એ અંગોલી નિર્દેશ વિદ્યાર્થી કરે તેવું પણ બની શકે છે. પ્રારંભની અંદર આપણે કહીએ કે આપણે તો જાણીએ જ છીએ ને, તમે તો જોયું જ હશે ને, ત્યારે પણ વિદ્યાર્થીઓને એમ થાય છે કે જોયું હોય તો પછી શિક્ષક શા માટે જણાવે છે. પછી એક વિધાન છે એ બીજા વિધાન સાથે સંબંધિત ન હોય, જોડાયેલું ન હોય, ત્યારે પણ શિક્ષક આવું વર્તન એ સાતત્યભંગનું વર્તન કરતા હોય છે. કોઈ નવીન વિષયાંગ છે એને ધ્યાનમાં રાખ્યા વગર પ્રશ્ન શિક્ષકે કર્યો હોય કે વિધાન રજૂ કર્યું હોય. બીજું, કૃત્રિમ રીતે મથાળું કઢાવવું. દાખલા તરીકે શિક્ષક ટીપુ સુલતાન વિશે શીખવવા ઈચ્છે છે, વર્ગની અંદર આવી અને પાણી ભરેલા ગ્લાસમાં પોતાની આંગળી બોળે છે અને પછી પાણી બહારનો છલકાય તેવી રીતે આંગળીમાંથી દૂર કરે છે. વિદ્યાર્થીઓનું કહે છે કે આ શું થયું, તો વિદ્યાર્થીઓ કહે છે કે ટીપું પડ્યું. તો આપણે આજે ટીપુ સુલતાન વિશે શીખીશું. આ એક આર્ટિફિશિયલ વે છે વિષયાંગ તરફ અભિમુખ કરવાનો. બીજા મુદ્દામાં શિક્ષક એવું કરે છે કે વર્ગમાં એક દીકરીને પ્રશ્ન પૂછે છે કે બેટા તારું નામ શું છે, તો કે કહે છે કે મારું નામ રક્ષા છે. તો હમણાં નજીકના સમયમાં રક્ષા નો એક આપણે પ્રસંગ ઉજવી ગયા, સાંસ્કૃતિક તહેવાર ઉજવી ગયા. જો આપણે આ રક્ષાને બાંધી દઈએ બધા ભેગા થઈને તો શું બને, કયો શબ્દ બને, તો કે રક્ષાબંધન. તો આજે આપણે રક્ષાબંધન સાંસ્કૃતિક તહેવાર વિશે શીખીશું. વિદ્યાર્થી તહેવાર પ્રત્યે અભિમુખ થતો નથી, પરંતુ કૃત્રિમ રીતે ખોટી રીતે વિષયાંગને રમૂજ રીતે જોવાનો પ્રયત્ન કરે છે. એટલે વિષયનું હાર્દ છે, વિષયમાં રહેલો કેન્દ્રવર્તી વિચાર છે એ આપણે ધ્યાનમાં રાખ્યા વગર જો મથાળું કઢાવીએ તો વિદ્યાર્થીઓ વિષયાંગ પ્રત્યે અભિપ્રેરિત થતા નથી. આપણે એક ઉદાહરણ જોઈએ. શિક્ષક વર્ગમાં વિદ્યાર્થીઓને એક ચિત્ર બતાવે છે અને કહે છે કે આ પ્રથમ ચિત્રની અંદર તમને કયા કયા પદાર્થો જોવા મળે છે. તો વિદ્યાર્થી જુદા જુદા ઉદાહરણ આપશે કે લાકડું જોવા મળે છે, બરફ છે, કાર છે, મોબાઈલ છે. તો આ બધા પદાર્થો કેવા છે, કે આ પદાર્થો ઘન છે. પછી બીજી આકૃતિ બતાવી અને પ્રવાહી પદાર્થો વિશે શિક્ષક પૂછે છે. ત્રીજી આકૃતિ બતાવીને
वायु पदार्थों विषय शिक्षक प्रश्नों पूछे छे अने विद्यार्थियों ने कहे छे कि तमे आवा कया कया घन प्रवाही ने वायु पदार्थों जोया छे अथवा तो वर्ग में ऑब्जेक्ट लई जाय छे अने घन अने प्रवाही पदार्थ वर्ग में बतावे छे। त्यारबाद ऊपर रजू करेली सॉलिड लिक्विड अने गैसनी आकृति के क्रिया बतावे छे। चा उकळे तो तेनु कया शामां रूपांतर थाय छे ते कहे छे। आम आ बधा ज पदार्थों कया कया छे तो के घन प्रवाही अने वायु। तो तमे घन प्रवाही अने वायु विषय तो शीख्या छो। आपणे पदार्थनुं चोथुं स्वरूप छे प्लाज्मा, तेना विषे आजे आपणे शीखवाना छीए। आम विद्यार्थी पासे रहेलुं घन प्रवाही अने वायु पदार्थनुं पूर्वज्ञान छे એ શિક્ષકે પ્લાઝમા એટલે કે નવો પદાર્થનો પ્રકાર છે, સ્વરૂપનો પ્રકાર છે તે શીખવવા માટે ઉપયોગ કર્યો। તો આ બધું જ પૂર્વજ્ઞાન તો વિદ્યાર્થીઓ પાસે હશે જ। સામાજિક વિજ્ઞાનની અંદર શિક્ષક એક વિષયાંગ શીખવવા જાય છે જેમાં પ્રાચીન વિશ્વના જ્યોતિર્ધરો વિશે ચિત્રો બતાવે છે। અસો જરથુષ્ટ નું ચિત્ર ઓળખવાનું કહે છે। પારસી ધર્મ નો વ્યાપક પ્રચાર પ્રસાર કરનાર, ત્યારબાદ ગૌતમ બુદ્ધ, બુદ્ધમ શરણમ ગચ્છામી સૂત્ર દ્વારા ઓળખવાનું કહે છે। તે ક્યાંના હતા, કયા દેશના હતા? ઈરાનના અસો જરથુષ્ટ, ભારતના મહાવીર અને બુદ્ધ નું ચિત્ર બતાવી અને વિદ્યાર્થીઓને તેના વિશે વર્ણન કરે છે, ઓળખવાનું કહે છે, તેમણે શું ઉપદેશ આપ્યો તે જણાવે છે। ચીનના ફિલોસોફર મહાન લાઓત્સુ, ગ્રીક તત્વચિંતક સોક્રેટિસ અને ચીનના તત્વચિંતક કન્ફ્યુસિયસ વિશે શિક્ષક વર્ણન કરે છે, વાત કરે છે અને પછી કહે છે કે વિશ્વના મહાન તત્વચિંતકો આપણા અભ્યાસમાં આવે છે, જેમાંથી આજે આપણે વિશ્વના પ્રાચીન જ્યોતિર્ધરો વિશે અભ્યાસ કરીશું, જેને જે લોકોએ આપણને જીવન ઉન્નત રીતે શીખવાની શીખ આપી છે। આમ વિદ્યાર્થીઓ અલગ અલગ ચિત્રો વડે અલગ અલગ પ્રાંતના દેશના તત્વચિંતકો પ્રત્યે પણ માહિતગાર થાય છે અને વિષય પ્રત્યે અભિમુખતા તરફ જાય છે। મિત્રો, જુદા જુદા ઉદાહરણો વડે આપણે પાઠનો પ્રારંભ છે એ પ્રારંભ કરી શકીએ છીએ। તેમાં ઉપરાંત રજૂ કરેલી બાબતો, એમાં વિશેષ નાટ્યકરણ, રોલ પ્લે, ભૂમિકા રજૂ કરવી, એક પાત્રીય અભિનય કરવો વગેરે દ્વારા શિક્ષક અસરકારક રીતે પાઠનો પ્રારંભ કરી શકે છે। બાળકોને ચાલાક શિયાળની વાર્તા શીખવવાની હોય તો પહેલા ચતુર સસલાની વાર્તા કહે છે અને પછી વિદ્યાર્થીઓને આવી જ વાર્તા શીખવાની છે, તેના તરફ અભિમુખ કરે છે। સમાજ વિદ્યાના વિષયમાં સમ્રાટ અશોકના પ્રજા કલ્યાણના કાર્યો વિશે શીખવવા શિક્ષક ઈચ્છે છે તો શિક્ષક પોતે સમ્રાટ અશોક બને છે, એની વિજય કૂચની વાતો દર્શાવે છે। મશાલનો પ્રકાશ કેવો છે, આટલા બધા મૃત સૈનિકો, આ હાથીઓને ઘોડાઓને મર્દાઓની કતાર, આ કોણે કર્યું? કુટુંબીજનોને મારે આમાં ક્યાં શોધવા? આ સંહાર માટે કોણ જવાબદાર છે? આ બધું મેં શા માટે કર્યું? ધન માટે, કીર્તિ માટે? મારી પાસે તો
બધું જ છે, મને કોઈ માર્ગ બતાવો આચાર્ય ઉપગુપ્તજી, અને ગુરુદેવ મને પ્રકાશ આપો, માર્ગ આપો, તેમ કહી વિદ્યાર્થીઓને એ વિષય પ્રત્યે અભિમુખ કરાવે છે. અલગ અલગ વિષયની અંદર આપણે અલગ અલગ રીતે વિદ્યાર્થીઓને વિષયાભિમુખ કેવી રીતે કરવા તેના વિશે આપણે વિચારવું જોઈએ. કોઈ પત્ર વંચાવીને, ચિત્ર બતાવીને, વરસાદના સમાચાર વિદ્યાર્થીઓને કટિંગ્સ દ્વારા, પેપર દ્વારા બતાવીને શિક્ષક વિષયાભિમુખ કરી શકે છે. આમ વિષયાભિમુખ તરફ વિદ્યાર્થીઓને લઈ જવા એ શિક્ષકની પોતાની આગવી સૂઝ પર આધાર રાખે છે. શિક્ષકે પોતે વિષયાંગને અનુરૂપ ઉદાહરણો શોધવા, વાર્તા શોધવી, નમૂના શોધવા, અને સૌથી વધારે અસરકારક રીત વર્ગખંડની અંદર રજૂ કરવી અને વિદ્યાર્થીઓને વાતાવરણ નિર્માણ વડે વિષયાભિમુખ તરફ લઈ જવા અને વિષયને વધુ શીખવા માટે મજબૂત બનાવવો. મિત્રો, આ કૌશલ્ય શિક્ષક વર્ગખંડમાં સૌ પ્રથમ વિષય શીખવવા માટે ઉપયોગ કરે છે, એટલે તેને સ્કિલ ઓફ ઇન્ફેક્શન તરીકે ઓળખવામાં આવે છે. તો આપ ઉદાહરણો વડે ઉત્તમ રીતે વિષયાભિમુખ કરશો તેવી આશા છે. વધુ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. નામ છે કમલનયન બી. સૌનો આભાર.